અમદાવાદમાં ડોક્ટરના ઘરે થયેલ લૂંટના ગુનાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. લૂંટના આરોપીની મુદ્દામાલ સાથે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. લોકડાઉન દરમિયાન 30,000 નું દેવું ચૂકવવા માટે એન્જિનિયર યુવક લૂંટારૂ બન્યો હોવાનો બનાવ અમદાવાદ શહેરમાં નોંધાયો છે. દેવું થઈ જતા ચિંતામાં મુકાયેલા આ શખ્સે લૂંટને અંજામ આપ્યો હતો, પરંતુ ગણતરીના કલાકોમાં જ સીસીટીવી ફૂટેજને આધારે સોલા પોલીસે લૂંટ કરનાર આ શખ્સની ધરપકડ કરી લીધી છે. મહત્વનું છે કે લૂંટારૂ શખ્સે પોલીસથી બચવા 4 વખત કપડાં બદલ્યા હોવાનું અને બાઇક પણ ચોરીનું વાપર્યું હોવાનો ખુલાસો પણ થયો છે. ગઈ 28 સપ્ટેમ્બર 2020 ગયા સોમવારે બપોરના 8 વાગ્યાની આસપાસ સોમવિલા બંગલોઝ થલતેજ ખાતેથી દિન દહાડે એક આરોપીએ ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરી લૂંટને અંજામ આપેલો હતો. લૂંટમાં લગભગ 52,000નો કુલ મુદ્દામાલ ચોરાયેલ હતો, જે સંદર્ભે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરીને આજુબાજુના સીસીટીવી ચેક કરતા ગઈકાલે રાત્રિના આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને તેના પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો. સોલા પોલીસની પકડમાં રહેલ આરોપી નીરવ પટેલની પૂછપરછ કરતા સામે આવ્યું કે તેણે એમએસસી આઈટી સુધીનો અભ્યાસ કર્યો છે. નીરવ પહેલા ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો, પરંતુ લોકડાઉનના સમય દરમિયાન આર્થિક સંકળામણ વધી જતા પોતાના દૂરના કાકાના ઘરે લૂંટનું કાવતરું રચ્યું હતું. જોકે કાકાના ઘરે પકડાઈ જવાનો ડર હતો, જેથી બાજુની સોસાયટીમાં આ ઘટનાને અંજામ આપ્યો હતો. પરંતુ આરોપી પોલીસ પકડથી દૂર રહી શક્યો ન હતો, ત્યારે ક્રાઇમ સિરિયલ જોઈને આ યુવકે કરેલી લૂંટના ગુનાનો ભેદ પોલીસે ઉકેલી આરોપીની વધુ તપાસ હાથ ધરી હતી.